Standard 12th, Subject English, Unit 4, The Adjustment. એડજસ્ટમેન્ટ એટલે સમાયોજન. આપણે એકબીજા સાથે ગોઠવાઈ જઈએ, સેટ થઈ જઈએ, સેટલ થઈ જઈએ, એને કહેવાય એડજસ્ટમેન્ટ. આ જે યુનિટ છે એ ગુલઝારે લખેલું છે. આપણે વાંચીએ. આના રાઇટર છે ગુલઝાર. It was a mistake not to take Nana, our grandfather, to the funeral of our grandmother, our Nani. હવે અહીંયા ગુલઝાર કહે છે કે અમારી એક બહુ મોટી ભૂલ થઈ ગઈ કે અમે મારા નાના છે એને મારા નાની જ્યારે ગુજરી ગયા, એક્સપાયર થઈ ગયા, ત્યારે એના ફ્યુનરલ એટલે અંતિમ ક્રિયાની જે વિધિ હોય એને ફ્યુનરલ કહેવાય. અમે મારા નાનીની અંતિમ ક્રિયાની જે વિધિ હોય એમાં અમારા નાનાને ન લઈ ગયા, એ અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. ગો ટેક હર અવે, whisper into her ears that I too am on the way, not far behind. Tell her I will see her in the beyond. આ શબ્દ છે નાના છે એ કહે છે ગુલઝારને, ગો ટેક હર અવે, જાઓ એને લઈ જાઓ, એટલે નાનીને. વિસ્પર ઇન્ટુ હર ઇયર્સ, વિસ્પર એટલે ગણગણવું, એના કાનમાં કહેજો, ગણગણજો, ધેટ આઈ ટુ એમ ઓન ધ વે, હું પણ રસ્તામાં જ છું, નોટ ફાર બિહાઇન્ડ, એનાથી પાછળ નથી. ટેલ હર આઈ વિલ સી હર ઇન ધ બિયોન્ડ, સી હર ઇન ધ બિયોન્ડ એટલે એના મૃત્યુ પછી એને મળીશ. એને કહેજો કે હું મૃત્યુ પછી એને મળીશ. With heavy heart, we hoisted Nani's bier over our shoulders. I turned to look just once and found Nana stepping away from the balcony into the room, pulling the door shut after him. With heavy heart, ખૂબ જ heavy heart એટલે દુઃખ સાથે. We hoisted Nani's bier એટલે ઠાઠડી. અમે નાનીની ઠાઠડી ઉંચકી અમારા ખભા પર. I turned to look just once and found Nana. મેં ખાલી એકવાર નાના શું કરે છે એ જોવા માટે હું પાછો વળ્યો અને મને બાલ્કનીમાં શું દેખાણું, તો કે નાના બાલ્કનીમાં હતા. પુલિંગ ધ શટ, બાલ્કનીનો જે દરવાજો છે એ અંદર ગયા અને બંધ કરી દીધો. He had lived with Nani for over half a century, seen her radiant face every day of those years. હવે નાના છે એ નાની સાથે હાફ અ સેન્ચુરી એટલે 50 વર્ષ સુધી સાથે રહ્યા અને એનો રેડિયન્ટ એટલે એકદમ ચળકતો, અને નાનીનો જે એકદમ ચળકતો ફેસ છે, ચહેરો છે, એ કાયમ જોતા વર્ષો સુધી. He must have been what, about 85, and yet he would find something to grumble at everything. હવે નાના છે એ 85 વર્ષના હશે અને એ ગમે તે બધી વાત પર થોડો ઘણો બડબડાટ કરે. કેના પર, તો કે નાની જે કાંઈ બી કરે એના પર એ થોડો ઘણો બડબડાટ કરે. ગ્રમ્બલ એટલે બડબડવું. He would keep quibbing with her as if they were two people who had just married in the first flush of love and were still discovering each other. એ લોકો નાની વાતોમાં દલીલ કરે, નાના અને નાની, કેવી રીતે જાણે કે એ લોકોના હમણાં જ નવા લગ્ન થયા હોય અને હજી એકબીજાને ઓળખતા ન થયા હોય એ રીતે બંને એકબીજા સાથે નાની વાતોમાં દલીલ કરતા. At times, a pretty quarrel would push them into long silence. કોઈક વાર પેટી એટલે એકદમ નાની વાત, એકદમ તુચ્છ વાતમાં બંને ઝઘડો કરે અને લાંબા સમય સુધી બંને એકબીજા સાથે બોલે નહીં. લોંગ સાયલેન્સ એટલે ખૂબ જ શાંત થઈ જાય, એકબીજા સાથે બોલે નહીં. They would stop talking to each other for days together. એ લોકો ઘણા બધા દિવસો સુધી એકબીજા સાથે વાત ન કરતા. નાની એવી બાબતમાં ઝઘડો કરે અને પછી કઈ સુધી અબોલા રાખે અને વાતો ન કરે. When we would try to intervene, old Nana would quip, "It happens, son, it happens. It takes time to adjust to each other."
અને જ્યારે ગુલઝાર કહે છે કે જ્યારે અમે લોકો ઇન્ટરવન એટલે સમાધાન કરવું, જ્યારે અમે લોકો એ બે વચ્ચે પડીએ ને સમાધાન કરાવવાની ટ્રાય કરીએ એ લોકોના ઝઘડામાં, ત્યારે નાના ક્વિપ કરે. ક્વિપ એટલે કોઈ સમજદારીવાળી વાત કરે કે ઇટ હેપન્સ સન, દીકરા આવું થાય. ઇટ ટેક્સ ટાઈમ ટુ એડજસ્ટ ટુ ઈચ અધર. એકબીજા સાથે એડજસ્ટ થવામાં થોડો ટાઈમ લાગે. It was fun listening to him talk. It was fun listening to him. એની વાતો સાંભળવાની મજા આવતી. Mother would always reprimand us. You people provoke me and my mother has to bear the brunt. મારા મમ્મી છે ગુલઝાર કે એ અમને લોકોને ખીજાતા અને કહેતા કે પ્રોવોક એટલે ઉશ્કેરવું. તમે મારા પપ્પાને ઉશ્કેરો છો અને એના લીધે મારા મમ્મીને બેર એટલે સહન કરવું, અને મારા મમ્મીને ખોટી વાતો સહન કરવી પડે છે. હર મધર મીન્સ અવર નાની, એન્ડ નાની વુડ whoosh out a few words together from her toothless mouth. Be grateful that I gave you 2 grandsons. Now for the love of God, just shut up. નાની એના જે ટૂથલેસ માઉથ એટલે દાંત વગરનું મોઢું છે એમાંથી ગણગણતા, વુશ એટલે વુશ આઉટ એટલે ગણગણતા કે મારો બી ગ્રેટફુલ દેટ આઈ ગેવ યુ 2 ગ્રાન્ડસન્સ. નાની એવું નાનાને કહેતા કે તમે મારો આભાર માનો કે મેં તમને 2 ગ્રાન્ડસન આપ્યા એટલે પૌત્રો. નાવ ફોર ધ લવ ઓફ ગોડ જસ્ટ શટ અપ. હવે ભગવાનને માટે ચૂપ થઈ જાઓ. My brother and I were at a very young and impressionable age when our father married a second time. હું અને મારો ભાઈ ખૂબ નાના હતા અને ઇમ્પ્રેશનેબલ એજ એટલે જલ્દી કોઈની વાતમાં આવી જાય એવી એજ. ખૂબ નાના હતા જ્યારે મારા પપ્પા છે એણે બીજા લગ્ન કર્યા. ગુલઝાર કહે છે, he would often arrogantly parade into the house with his new wife. એરોગેન્ટલી એટલે અહંકારી રીતે. મારા પપ્પા છે એ ખૂબ જ અહંકારથી અમારા ઘરમાં એની નવી વાઈફ સાથે ચાલતા. મધર વોઝ હેલ્પલેસ એટલે લાચાર. મારી મમ્મી લાચાર હતી. મારા પપ્પાએ બીજા લગ્ન કરી લીધા અને એની વાઈફ સાથે ઘરમાં રહેવા માંડ્યા અને મારી મમ્મી લાચાર હતી, એવું કહે છે ગુલઝાર. There was nothing she could do about it. મારી મમ્મી એકદમ લાચાર હતી, એ આ બાબતે કંઈ જ કરી શકે એવી નહોતી. બટ નાની ફોટ વિથ હર. પણ નાની છે, મારી મમ્મી કંઈ નહોતી કરતી, ખૂબ લાચારી અનુભવતી હતી, પણ નાની છે એ લડી. નાની છે એ મારા મમ્મી સાથે લડ્યા. એન્ડ scooped the 2 of us into her arms and brought us into her house. નાની છે એ મારા મમ્મી સાથે લડી અને અમને બંને ભાઈઓને એને ગળે લગાડી લીધા. સ્કૂપ્ડ એટલે ગળે લગાડવું, અને કહેવા લાગ્યા યુ વોન્ટ ટુ, અને એના ઘરે લઈ ગયા અને કહેવા લાગ્યા મારી મમ્મીને યુ વોન્ટ ટુ રોટ હિયર. રોટ એટલે સડવું. યુ વોન્ટ ટુ રોટ હિયર, ડુ સો. મારા નાની છે એ મારા મમ્મીને કહેવા લાગે તારે અહીંયા રહેવું છે ને અહીંયા સડવું છે તો તું એવું કર. બટ આઈ એમ નોટ લેટિંગ માય ગ્રાન્ડ ચિલ્ડ્રન સ્ટે હિયર. પણ હું મારા જે પૌત્રો છે એને અહીંયા રહેવા નહીં દઉં. ટુ ગેટ થ્રેશ્ડ બાય ધેર સ્ટીફ મધર. એની સાવકી માતાથી અપમાન સહન કરવા માટે હું મારા પૌત્રો છે એને અહીંયા નહીં રહેવા દઉં. તારે અહીંયા રહેવું હોય તો રે, હું એને લઈ જાઉં છું ઘરે. ઇફ એની વન ગોટ હર વે વિથ નાના, ઇટ વોઝ નાની. નાનાને કોઈ પણ વાતમાં સમજાવી શકતા તો એ નાની હતા. શી વુડ ટેલ ઇટ ટુ હિઝ ફેસ. યુ વિલ રિગ્રેટ ઇટ ધ ડે આઈ ડાય. નાની છે એ સીધું નાનાના મોઢા પર જ કહી દેતા, મોં પર જ કહી દેતા, યુ વિલ રિગ્રેટ એટલે અફસોસ કરો. વેન ધ ડે આઈ ડાય, જે દિવસે હું મરી ગઈ એ દિવસે તમને ખૂબ અફસોસ થશે. યુ ડોન્ટ સ્પીક વિથ ધ મધર ઓફ ધીસ 2 ચિલ્ડ્રન. તમે આ 2 બાળકોની માતા સાથે વાત નથી કરતા.
They are also not going to talk to you. એ લોકો પણ તમારી સાથે નહીં વાત કરે જ્યારે હું મરી જઈશ. You will sit all by your side in the balcony and bath in the sun and your own loneliness. તમે છે એ તમે એકલા પડી જશો અને તમે તમારી બાલ્કનીમાં એકલા જ બેસશો અને તમે ખૂબ જ એકલતા અનુભવશો. લોનલીનેસ એટલે એકલતા. નાના વુડ સે બેરલી ઓડિબલી, I am older than you. You just wait and watch who's going to go first, you or I. નાના છે એ સામે જવાબ આપતા બેરલી ઓડિબલી એટલે સંભળાય એવું, બેરલી એટલે માંડ સંભળાય એવું, ખૂબ ધીમું. આઈ એમ ઓલ્ડર દેન યુ, હું તારા કરતાં મોટો છું. યુ જસ્ટ વેઇટ એન્ડ વોચ, તું જો હુ ઇઝ ગોઈંગ ટુ ગો ફર્સ્ટ, યુ ઓર આઈ, જોઈએ કોણ જાય છે પહેલાં, હું કે તું. શી વુડ સિમ્પલી સે યસ યુ વિલ સી, જસ્ટ વોચ. અને નાની છે કે હા જોઈએ, હા તમે જોજો, જોઈએ કોણ પહેલાં જાય છે એમ. એન્ડ નાની રિયલી ડીડ લીવ બિફોર હિમ. અને નાની છે એ ખરેખર નાના પહેલાં અમને છોડીને વયા ગયા. નાના બીકેમ ઓલ ધ મોર ઇરિટેબલ નાવ એઝ ઇફ શી હેડ લોસ્ટ અ વેજર. નાના છે એ ખૂબ જ ઇરિટેબલ થઈ ગયા, આમ સહન ન કરી શકાય એવા થઈ ગયા, જાણે કે એણે કોઈ વેજર એટલે શરત, એણે કોઈ શરત હારી ગયા હોય એવું વર્તન કરવા લાગ્યા. ફોર અ ફ્યુ ડેઝ હી ટુક આઉટ હિઝ એંગર ઓન ફૂડ. થોડા દિવસો સુધી એનો ગુસ્સો જમવા પર ઉતારવા લાગ્યા. હી વુડ પુશ અવે હિઝ પ્લેટ એન્ડ સે ટેલ હર આઈ ડોન્ટ વોન્ટ ટુ ઇટ. એ છે એની પ્લેટ છે એને જમવા માટે આપીએ તો એ પાછી ધકેલી દેતા અને કહેતા કે એને કહો હું નહીં જમું, મારે જમવું નથી. હી ઇમ્પ્રિઝન્ડ હિમસેલ્ફ ઇન ધ બેડરૂમ. એના બેડરૂમમાં એને અંદર કેદ કરી રાખતા. We removed a few of Nani's belongings to make the room livable for Nana, but he did not let us cart away Nani's bed. અમે લોકો છે એ નાનીની થોડી ઘણી વસ્તુ, હવે નાની એક્સપાયર થઈ ગયા એટલે એની વસ્તુઓનું કોઈ કામ ના હોય એટલે ગુલઝાર કહે છે કે અમે નાનીની થોડી ઘણી વસ્તુઓ, બિલોંગિંગ્સ એટલે વસ્તુઓ, સામાન છે અમે રૂમમાંથી થોડો કાઢી નાખવા માટે વિચાર્યું અને એટલે નાના માટે થોડી જગ્યા થાય ને વધારે એને નાનીની યાદ ના આવે. પણ નાના છે એ નાનીનો બેડ છે એને રૂમમાં જ રહેવા દીધો, કાઢવા ન દીધો. ઇન અ ડ્રાય હોલો કોર્સ વોઇસ હી સેડ લેટ ઇટ બી, વેર એલ્સ શી ઇઝ ગોઈંગ ટુ સ્લીપ. એકદમ ધીમા અવાજે એણે કીધું નાનાએ ગુલઝારને કે આ બેડ અહીંયા રહેવા દો, નાની આવશે તો એ સૂશે ક્યાં એમ, તેણી સૂશે ક્યાં. એટલે અહીંયા એવું છે કે નાના છે એને વિશ્વાસ જ નથી આવતો કે નાની એક્સપાયર થઈ ગયા છે. The day we had to take Nani's ashes away for immersion, that day too Nana stayed locked in the room. જે દિવસે નાનીની એશિસ એટલે અસ્થિઓ, ઇમર્શન એટલે પધરાવવી, જે દિવસે અમે નાનીની અસ્થિઓ પધરાવવા જવાના હતા એ દિવસે પણ નાના છે એ પોતાના રૂમમાં અંદર પૂરાયેલા જ રહ્યા, લોક જ રહ્યા. When I went in, I found him sitting on her bed. જ્યારે હું રૂમમાં અંદર ગયો ત્યારે મેં જોયું કે નાના છે એ નાનીના બેડ પર બેઠા હતા. He just touched the urn and said, urn એટલે કળશ, જે અસ્થિનો કળશ હતો એને ટચ કર્યો અને કહ્યું ટેક હિમ અવે, એને લઈ જાઓ. ઓલ માય લાઈફ હિમ, અહીંયા તમે જોયું હિમ એટલે અહીંયા હવે નાના છે એ નાની બનીને વાત કરે છે ગુલઝાર સાથે અને કહે છે કે ટેક હિમ અવે એટલે આને લઈ જાઓ. ઓલ માય લાઈફ હી જસ્ટ કેપ્ટ ફાઇટિંગ વિથ મી. એને આખી જિંદગી મારી સાથે ઝઘડા જ કર્યા છે. ધ શિફ્ટ વોઝ ગ્રેજ્યુઅલ એટલે નાના છે એ ક્યારેક નાની બનીને વાત કરતા અને ક્યારેક નાના બનીને વાત કરતા. એ જે શિફ્ટ છે એ ધીમે ધીમે ચેન્જ થતી. આઈ ડીડ નોટ પે મચ હીટ ટુ ઇટ. પે મચ હીટ ટુ એટલે ધ્યાન આપવું. મેં આ બધી વસ્તુ પર બહુ ધ્યાન ન આપ્યું એ દિવસે, દેટ ફર્સ્ટ ડે. પહેલા દિવસે મેં આ બધી વાત પર બહુ ધ્યાન ન આપ્યું. બટ લેટર ઇટ બીકેમ મોર એવિડન્ટ. પણ ધીમે ધીમે આ વસ્તુ વધારે
વધારે સાબિત થવા લાગી કે નાના છે એ નાની તરીકે વર્તન કરે છે. અનધર ડે આઈ કોટ હિમ ટેકિંગ નાનીઝ કફ સિરપ. એક બીજા દિવસે મેં જોયું કે નાના છે એ નાનીનું કફ સિરપ લેતા હતા. હી વોઝ મેઝરિંગ ઇટ બાય ધ કેપફુલ એક્ઝેક્ટલી ધ વે નાની યુઝ ટુ. નાની જેવી રીતે કફ સિરપ લેતા હતા અને માપ કરતા હતા કફ સિરપનું, એ જ રીતે એ લેતા હતા નાના. આઈ આસ્ક્ડ હિમ, વોટ્સ ધેટ યુ આર ડુઈંગ? ગુલઝાર કહે છે કે મેં એને પૂછ્યું કે તમે શું કરો છો નાના? What am I supposed to do then? This dang cough just doesn't let up. અહીંયા નાના કહે છે કે હું શું કરું? આ જે કફ છે એ જતો જ નથી ને. એક્ઝેક્ટલી ધ સેમ ટર્ન ઓફ ફ્રેઝ દેટ નાની વુડ હેવ યુઝડ. નાની જે રીતે વાતો કરતા હતા, જે રીતે વાક્ય બોલતા હતા, એ જ રીતે નાના બોલ્યા. He paused, threw me a look and said, when this bottle gets over, get me a new one. અને નાના છે થોડીક વાર થોભ્યા, પોઝ લીધો, મારી સામે જોયું અને કીધું કે આ પૂરી થઈ જાય બોટલ એટલે મારા માટે એક બીજી નવી બોટલ લઈ આવજે. આઈ વોઝ અ લિટલ ટેકન અબેક એટલે શોક થઈ જવું, એકદમ આઘાત લાગવો. એટલે જે ગુલઝાર છે એને એવું થયું કે ઓહો, મને તો એકદમ આઘાત લાગી ગયો, કેમ કે નાના છે એ નાનીની જેમ જ કફ સિરપ કાઢતા હતા, નાનીની જેમ જ વાત કરતા હતા, નાનીની જેમ જ વર્તન કરતા હતા. બટ ધીસ વોઝ નથિંગ કમ્પેર્ડ ટુ ધ શોક હી ગેવ મી અ ફ્યુ ડેઝ લેટ. પણ આ તો કાંઈ નથી, થોડા દિવસ પછી તો મને એના કરતાં પણ મોટો શોક લાગ્યો, આઘાત લાગ્યો. I told him, Nana, let's go to salon. You need a haircut. ગુલઝાર કહે છે કે મેં કીધું કે નાના આપણે ચલો સલૂનમાં જઈએ, તમારે વાળ કપાવવાની જરૂર લાગે છે. I insisted, if you don't want to go then I will call a barber home. ગુલઝાર કહે છે કે મેં નાનાને કીધું કે તમારે ત્યાં ન જવું હોય તો હું બાર્બર એટલે વાણંદને ઘરે બોલાવી દઉં, એ તમારા વાળ કાપી દે. He did not even bother to look at me this time. આ વખતે નાનાએ મારી સામે જોવાની પણ તસ્દી ના લીધી. He began to shake his head. એણે માથું ધૂણાવીને ના પાડી. No, he will kill me. ના, એ મને મારી નાખશે. He doesn't like my hair cut short. હવે અહીંયા નાના છે એ નાની બનીને ગુલઝારને કહે છે કે મારો હસબન્ડ છે એટલે નાના છે, એને મારા નાના વાળ ગમતા નથી, શોર્ટ વાળ ગમતા નથી. હી વિલ નેવર અપ્રૂવ. એ ક્યારેય મને નહીં કપાવવા દે. હિઝ ઇન્ટોનેશન વોઝ નેઝલ એક્ઝેક્ટલી લાઇક નાનીઝ. એનો જે બોલવાનો ટોન હતો એ નેઝલ એટલે નાકથી બોલવાનો, જેવી રીતે નાની બોલતા હતા એ જ રીતે બોલવા માંડ્યા હતા. ઇટ સીમ્ડ એઝ ઇફ ઇટ વોઝ નાની હુ વોઝ સ્પીકિંગ. આઈ મૂવ્ડ બેક અ લિટલ વરીડ. એવું લાગતું હતું કે જાણે નાની જ વાત કરતા હોય, એટલે મને ખૂબ ચિંતા થઈ. ગુલઝાર કહે છે, આઈ હેડ અ ફ્રેન્ડ, ડૉક્ટર કે.ડી. કામ્બલે, અ સાયકેટ્રિસ્ટ. આઈ કોલ્ડ હિમ ઓવર. ગુલઝાર કહે છે કે મારો એક ફ્રેન્ડ છે ડૉક્ટર કે.ડી. કામ્બલે, એ એક સાયકેટ્રિસ્ટ છે, મનોચિકિત્સક છે. મેં એને ફોન કર્યો અને બોલાવ્યા. હી ટોક ટુ નાના એટ લેન્થ ફોર hours. ડૉક્ટર છે એ નાના સાથે કલાકો સુધી વાત કરી. મોસ્ટ ઓફ ધ ટાઈમ નાના કેપ્ટ ક્વાઇટ. મોટાભાગના સમયે નાના એકદમ શાંત હતા. હી ડીડ નોટ આન્સર મોસ્ટ ઓફ કામ્બલેસ ક્વેરીઝ. એણે કામ્બલેના મોટાભાગના પ્રશ્નોના જવાબ જ ન આપ્યા. બટ વેન હી ડીડ, હી સ્પોક લાઇક નાના નોર્મલી ડીડ એન્ડ ઇન હિઝ ઓન વોઇસ. અને મોટાભાગે એ જે નાના બનીને જ ડૉક્ટર કામ્બલે સાથે વાત કરતા હતા. સમથિંગ એલ્સ બીકેમ એવિડન્ટ ટુ. બીજું પણ થોડુંક ઘણું પુરવાર થયું. To one of the numerous questions that Kamble asked him, he said, these only she can answer. I will ask her when she comes. ત્યારે અમુક પ્રશ્નો કામ્બલેએ પૂછ્યા ત્યારે નાનાએ કીધું કે આ બધા પ્રશ્નોના જવાબ મને નથી ખબર, આ તેણીને ખબર હશે, નાનીને. એટલે જ્યારે એ આવશે ત્યારે હું એને પૂછીશ.
ડૉક્ટર કામલે શોટ બેક. વેર હેઝ શી ગન? ડૉક્ટર કામલે એને પૂછ્યું, ક્યાં ગયા છે? The ends of his lips curled up a little in a smile. Oh, she doesn't really tell me her whereabouts. પછી એણે થોડીક સ્માઇલ આપી નાનાએ અને કીધું કે એ ક્યાં જાય છે એ મને ક્યારેય કહેતી નથી. When Nana left, Dr. Kamble said, he does not perceive your nanny as dead. ડૉક્ટર કામલે જ્યારે નાના ગયા ત્યારે ડૉક્ટર કામલેએ ગુલઝારને કીધું કે હી એટલે નાના ડઝન્ટ પરસીવ યોર નાની એઝ ડેડ. નાના છે એ નાનીને ક્યારેય ડેડ માનતા જ નથી, એ મરી ગઈ છે એ હજી એને સ્વીકારતા જ નથી. હી હેઝ બિગન ટુ લીવ અ ડબલ લાઈફ. એણે એક બેવડી જિંદગી જીવવાનું ચાલુ કરી દીધું છે. ઇનફેક્ટ ધેર ઇઝ મોર ઓફ હર એન્ડ લેસ ઓફ હિમ. હવે નાનાની જીવનમાં વધારે નાની છે, નાના કરતાં વધારે નાની બનીને રહે છે. ઇનફેક્ટ ધેર ઇઝ મોર ઓફ હર એન્ડ લેસ ઓફ હિમ. હી હેઝ બિગન ટુ થિંક હિમસેલ્ફ એઝ નાની. એની જાતને નાની સમજવા લાગ્યા છે. વોટ એવર હેપન્સ ઇટ હેપન્સ ટુ હર. જે કાંઈ પણ એને થાય છે એ ખરેખર નાનીને થાય છે. શી ઇઝ ધ વન હુ નીડ્સ ટુ બી ફેડ. નાની છે એની અંદર જે નાની છે એને જ એ ખવડાવવા ઈચ્છે છે. જે કાંઈ થાય છે એને જ થાય છે. શી ઇઝ ધ વન હુ ફીલ્સ ટ્રસ્ટી. એની અંદર જે નાની તરીકેની જે જિંદગી જીવે છે એને એ જ શી ઇઝ ધ વન હુ ફીલ્સ. વોટ એવર હેપન્સ ઇટ હેપન્સ ટુ હર. જે કાંઈ બી થાય છે નાનાને એ ખરેખર નાનીને થાય છે. જે કાંઈ પણ થાય છે એ ખરેખર નાનીને થાય છે. શી ઇઝ ધ વન હુ નીડ્સ ટુ બી ફેડ. તેણી જ છે જે ખરેખર જેને ખવડાવવામાં આવે છે. શી ઇઝ ધ વન હુ ફીલ્સ ટ્રસ્ટી. તેણી જ છે કે જેને તરસ લાગે છે. શી ઇઝ ધ વન હુ ફીલ્સ ધ પેઇન. તેણી જ છે જેને દુઃખનો અનુભવ થાય છે. એન્ડ ઇટ ઇઝ શી હુ ટેક્સ ધ મેડિસિન. અને આ તેણી જ છે જે દવાઓ ખાય છે. હી ઓનલી સ્વેલોઝ ધ પિલ્સ ઓન હર બિહાફ. તેણીના બદલે ખરેખર તે એટલે કે નાના ખરેખર દવાઓ ગળે છે. સ્વેલો એટલે ગળવું. આઈ ડ્રોવ ધ ગુડ ડોક્ટર બેક ટુ હિઝ હોમ. હું ડૉક્ટરને તેના ઘરે મૂકી આવ્યો. હી સેડ ધેટ નાના વોઝ સફરિંગ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોર્ટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. તેણે ગુલઝારને કહ્યું કે નાના એ એક જાતની ડબલ પર્સનાલિટી નામના મનોરોગથી પીડાય છે. ધ કન્ડિશન વોઝ લિટલ અન્ડરસ્ટુડ. ખરેખર આ પરિસ્થિતિ સમજી શકાય એવી નથી. હી સેડ એન્ડ ધેર વોઝ નો શ્યોર ક્યોર ફોર ઇટ. આના માટેની કોઈ પ્રોપર સારવાર નથી. હી સેડ વી વિલ keep at it and do our best, but at your nana's age that kind of recovery is nearly impossible. ડૉક્ટર કામલે કહે છે કે હું ઘણું બધું ટ્રાય કરી શકત એને સાજા કરવાની, પણ નાનાની જે ઉંમર છે એ પ્રમાણે એની રિકવરી છે એ ઇમ્પોસિબલ છે. As I was about to leave, he asked me, tell me one thing, how does it make any difference to you whether he is Nana or thinks himself to be Nani? ડૉક્ટર કામલે ગુલઝારને પૂછે છે કે તમને લોકોને શું ફરક પડે, એક વાત મને કહો કે તમને લોકોને શું ફરક પડે છે કે એ નાના હોય કે એ પોતાની જાતને નાની માનતા હોય. હાઉ ડઝ ઇટ ચેન્જ એનીથિંગ વેધર હી ઇટ્સ રાયતા બાય staying your nanny or refuses to eat raita by morphing into your nanny. ડૉક્ટર કહે છે કે તમને શું ફરક પડે છે, એનાથી શું ફરક પડે છે કે નાના બનીને રાયતું ખાય કે નાની બની અને રાયતું ખાવા માટેની ના પાડી દે, ઇનકાર કરી દે રાયતું ખાવા માટે. લેટ હિમ લીવ હિઝ લાઈફ એની વે હી વોન્ટ્સ ટુ. એ જેવી રીતે જીવે છે એને એવી રીતે જીવવા દો. આઈ વોઝ લેટ કમિંગ બેક હોમ બટ વેન આઈ ડીડ ફીલ ક્વાઇટ unburdened and a lot less worried by what Dr. Kamble had said. હું ખૂબ મોડેકથી ઘરે આવ્યો અને હું ખૂબ જ અનબર્ડન્ડ એટલે એકદમ મારા માથે જે ભાર હતો, બર્ડન એટલે ભાર હતો એ ઉતરી ગયો હોય એવું મને લાગ્યું અને મારી ચિંતા છે એ ઘણી ઓછી થઈ ગઈ ડૉક્ટર કામલે સાથે વાત કરીને.
I thought the way Nana had made his adjustment with Nani, we too should make adjustment with him. એ કહે છે કે ગુલઝાર કહે છે કે મને એવો વિચાર આવ્યો કે નાનાએ જે રીતે નાની સાથે એડજસ્ટમેન્ટ કરેલું છે એવી રીતે અમારે પણ નાના સાથે એડજસ્ટ થતા શીખી જવું જોઈએ. I reached home. હું ઘરે પહોંચ્યો. When I walked into Nana's room to wake him up, I found him sleeping in Nani's bed. જ્યારે હું નાનાને ઉઠાડવા માટે એના રૂમમાં ગયો ત્યારે મેં જોયું કે એ નાનીના બેડમાં સૂતા છે નાના. I lifted the blanket to wake him up. મેં એને ઉઠાડવા માટે એનું બ્લેન્કેટ ઊંચું કર્યું. I was stunned. હું ખૂબ જ શોક થઈ ગયો. He was sleeping in નાની's ધોતી એન્ડ બ્લાઉઝ. નાના છે એ નાનીની ધોતી અને બ્લાઉઝ પહેરીને નાનીના બેડમાં સૂતા હતા. When I walked into Nana's room to wake him up, I found him sleeping in Nani's bed. જ્યારે હું નાનાના રૂમમાં ગયો એને ઉઠાડવા માટે